नमस्कार वहाला विद्यार्थी मित्रों, स्वागत है आप सर्वनु तमारी पोतानी यूट्यूब चैनल में। आज आपणे धोरण चार ना गणित विषयनी स्व अध्ययन पोथीना प्रकरण नंबर एक ईंटोनी इमारत नु संपूर्ण सॉल्यूशन जोईशु। दोस्तों, आपणी आ चेनल पर धोरण चार गणित विषयनी स्व अध्ययन पोथीना बधा ज प्रकरणना विडियो सॉल्यूशन्स मुकाई चूक्या छे, तो आ दरेक वीडियो तमे तमारा दोस्तों मित्रों भाईबंदो वगैरह सुधी जरूर थी शेर करजो। शुरू करीए आपणे प्रश्न नंबर एक थी। अहीं आपणने कह्युं छे के मनगमता रंग पूरी अने पेटर्न उपसाओ। तो अहीं तमने जे पेटर्न आपवामां आवेली छे, आ पेटर्नमां दोस्तों तमने मनपसंद रंगो पूरवाना छे अने आ पेटर्नने तमारे उपसावानो प्रयत्न करवानो छे। एटले के आ पेटर्न जाणे के आम ऊपरनी तरफ उपसेली होय एवी तमारे बनावानी छे। चालो त्यार पछी आपणे जोईए प्रश्न नंबर बे। तो अहीं कह्युं छे के नीचे आपेला चित्र जेवी पेटर्न तमे क्यां क्यां जोयेली छे ते जणाओ। तो अहीं तमने एक चित्र आपवामां आवेलुं छे, तमे जोई शको छो। तो आ प्रमाणेनी पेटर्न तमे क्यां जोई छे? तो दोस्तों, आ प्रमाणेनी पेटर्न तमे कोईक मंदिरे, शाळाए, विद्यालयोमां, दवाखाने, मस्जिदे अथवा तो होटलनी अंदर जरूरथी जोई हशे। चालो त्यार पछी आपणे बीजी पेटर्न जोईए। तो तमे जोई शको छो अहीं गोळાકારની અંદર ઈંટોથી બનેલી એક પેટર્ન આપણને દર્શાવવામાં આવેલી છે। तो आवी पेटर्न आपणने बारीना झरूखामां, घरनी छत उपर, त्यार पछी कूवा अने वावमां वगैरे जेवी जग्याए जोई हशे। त्यार पछी एक नवुं चित्र आपेलुं छे, एटले के नवी पेटर्न आपवामां आवेली छे। तो आ जे पेटर्न छे ते आपणे खाटलानी पांगथमां, साड़ीना पालवमां, बारीनी जाळीए अने रंगोळीनी भातनी अंदर तमे जोई हशे। चालो त्यार पछी आपणे जोईए त्रीजो प्रश्न। तो अहीं एवुं कह्युं छे के नीचे आपेल ईंटनी पेटर्न जुओ अने आपेल प्रश्नोना जवाब लखो। तो तमने जोई शको छो के अहीं तमने विविध प्रकारनी ईंटनी पेटर्न आपवामां आवेली छे। ए, बी, सी, डी एवी रीते आर सुधीनी तमने अलग अलग पेटर्न आपवामां आवेली छे। तो आ पेटर्नने तमारे ध्यानपूर्वक निहाळवानी छे, જોવાની છે અને ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે। તો જોઈએ આપણે પહેલો પ્રશ્ન, કઈ કઈ પેટર્નમાં ચોરસ બને છે? तो अहीं पेटर्न ए, के, ई, एल, एन, ओ, एम, क्यू अने आर नी अंदर चौरस बने छे। बीजो सवाल, कई कई पेटर्न में लंब चौरस बने छे? तो ए, बी, सी, डी, ई, एफ, जी, एच, आई, जे, के, एल, एम, एन, ओ, पी एटले लगभग मोटा भागनी एवी अहीं डिजाइनो छे के जेनी अंदर आपणने लंब चौरस बनतुं जोवा मळतुं होय। त्यार पछी त्रीजो सवाल, कई पेटर्न में त्रिकोण आकार जोवा मळे छे? तो पेटर्न ए, ई, एफ, एच, आई, क्यू अने आर नी अंदर आपणने त्रिकोण आकार जोवा मळे छे। त्यार पछी चोथो सवाल, कई पेटर्नमां वर्तुळાકાર ભાગ દેખાય છે? તો પી પેટર્ન જે છે ને તેની અંદર આપણને વર્તુળાકાર ભાગ દેખાય છે। પાંચમો સવાલ, કઈ બે પેટર્ન સરખી દેખાય છે? તો અહીંયા સી અને આઈ, કે અને એન તથા ક્યુ અને આર આ બંને પેટર્ન આપણને સરખી દેખાય છે। ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર। જો અહીં એવું કહ્યું છે કે અહીં તેલના ખાલી ડબ્બાનું એક ચિત્ર આપેલું છે, તમે ચિત્ર પણ જોઈ શકો છો અને ઘરે તમે તેલનો ડબ્બો પણ જોયો હશે, લંબચોરસ આકારનો હોય છે। તો ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાનું છે। પહેલું કે ડબ્બાને કુલ કેટલી બાજુઓ છે? તો આ ડબ્બો તમે જોઈ શકો છો, તો આ ડબ્બાને કુલ ચાર બાજુઓ આવી રીતે હોય છે અને એક ઉપર અને એક નીચે, એમ કુલ છ બાજુઓ થાય, બરાબર? તો આ ડબ્બાને કુલ છ બાજુઓ છે। બીજું, ડબ્બાને કુલ કેટલી ચોરસ બાજુઓ છે? તો જે ઉપરની બાજુ અને નીચેની બાજુ હોય છે ને એ ચોરસ હોય છે અને બાકીની ચાર બાજુ લંબચોરસ હોય। તો આપણે એવું કહી શકીએ કે ડબ્બાને કુલ બે ચોરસ બાજુઓ હોય છે। ડબ્બાને કુલ કેટલી લંબચોરસ બાજુઓ હોય છે? તો ડબ્બાને કુલ ચાર લંબચોરસ બાજુઓ હોય છે। ચોથું, ડબ્બાને કુલ કેટલી કિનારી અથવા તો ધાર હોય છે? તો અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે ઊભી ધાર કેટલી છે? તો કે એક, બે, ત્રણ અને ચાર ઊભી ધાર હોય છે, બરાબર? ચાર ઉપરની તરફ હોય છે અને ચાર નીચેની તરફ, એમ કુલ ડબ્બાને બાર જેટલી કિનારી અથવા તો ધાર હોય છે। ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ। અહીં એવું કહ્યું છે કે રમવાના પાસાનો આકાર દોરીને બતાવેલ છે, તે જ પ્રમાણે તેલના ડબ્બાનો આકાર તબક્કાવાર ચાર આકૃતિમાં પૂર્ણ કરો। તમે જોઈ શકો છો કે રમવાનો પાસો છે, પહેલાં તો ચોરસ દોરવામાં આવે, ત્યાર પછી આવી રીતે ત્રણ ત્રાંસી લાઇન દોરવામાં આવે, હવે એ ત્રાંસી લાઇનો જે છે દોરેલી અને પાછી જોડવામાં આવે અને પછી અહીંયા તૂટક લાઇન દોરવામાં આવી રીતે, બરાબર? તો આવી રીતે આપણે આ પાસો દોરી શકીએ। તો એવી જ રીતે સેમ ટુ સેમ આપણે એક તેલનો ડબ્બો પણ દોરી શકીએ, પણ હવે તેલનો ડબ્બો જે હોય ને લંબચોરસ હોય, તો આપણે લંબચોરસથી શરૂઆત કરવી પડે। તો એક લંબચોરસ દોરીએ, ત્યાર પછી ત્રણ ત્રાંસી લાઇનો દોરીએ, ત્રાંસી લાઇનો જોડી દઈએ અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે આપણે
તૂતક લાઈનો દોરી શકીએ તો તેલનો ડબ્બો અહીં આપણે કમ્પ્લીટ થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6. અહીં એવું કહ્યું છે કે ઈંટ આકારના કોઈ પણ બે ચિત્ર દોરી અને તેમાં મનગમતા રંગો પૂરો. તો તમે જોઈ શકો છો કે ઈંટ આકારના આપણે બે ચિત્રો દોર્યા છે. હવે આની અંદર રંગો તમારે દોસ્તો જાતે પૂરવાનો છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 7. ઈંટો બનાવવાની પ્રક્રિયાના ચિત્ર જોઈ અને તેમને યોગ્ય ક્રમ આપો. તો અહીં તમને જે ઈંટ બનાવવાનું ચિત્ર આપેલું છે ને એ 5મા નંબરનું છે, એટલે કે આ પ્રક્રિયા 5 નંબર ઉપર થશે. ત્યાર પછી જે બી નંબર ઉપર ચિત્ર આપવામાં આવેલું છે ને એ પ્રક્રિયા 6 નંબર ઉપર થશે. ત્યાર પછી અહીંયા જે સી નંબર ઉપર તમને ચિત્ર આપ્યું છે એટલે કે એને આ ઈંટો છે તેને બજારમાં લઈ જવાનું કામ છે, તો એ 8 નંબરની પ્રક્રિયા થશે. ત્યાર પછી ડીમાં જે ચિત્ર આપવામાં આવ્યું છે એ 1 નંબરની છે કે જેમાં માટી લાવવામાં આવી રહી છે. ત્યાર પછી ઈ નંબરનું જે ચિત્ર છે એ 3 નંબર ઉપર થશે આ ક્રિયા ઈંટ બનાવવા માટે. પછી એફ નંબરનું જે ચિત્ર છે એ 7 નંબરની પ્રક્રિયા છે, એમાં તમે જોઈ શકો છો કે આ ઈંટો જે છે એને એક વ્યવસ્થિત થપ્પાની અંદર એટલે કે વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવી રહી છે. ત્યાર પછી જે જી ઉપર ચિત્ર આપવામાં આવ્યું છે તે 4 નંબરની પ્રક્રિયા છે, અને એચ ઉપર જે છે એમાં માટીને તમે જોઈ શકો છો કે પગની મદદથી બરાબર ખૂંદવામાં આવી રહી છે, તો એ 2 નંબરની પ્રક્રિયા છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 8. તો દોસ્તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાના વ્યવહારિક દાખલાઓ આપણને આપવામાં આવેલા છે, તો આપણે ગણતરી સહિત તેને સમજવાનો પ્રયત્ન કરીશું જેથી કરીને તમે સમજી પણ શકો અને તમારી નોટબુકમાં લખી પણ શકો. તો જુઓ, રામજીભાઈ અને સૌજીભાઈ એમ બે મિત્રો છે. તેમણે એક મકાનના બાંધકામ માટે ઈંટો લઈ જવાની છે. મકાન બાંધવા માટે ઈંટ તો જોઈએ જ. હવે રામજીભાઈ તેમની ઊંટ લારીમાં એક ફેરામાં 975 ઈંટ લઈ જાય. જો ખાસ યાદ રાખજો, હવે રામજીભાઈ 975 ઈંટ એક ફેરામાં લઈ જાય છે, જ્યારે સૌજીભાઈ છે ને તે 867 ઈંટો લઈ જાય છે. હવે રામજીભાઈ દિવસના 4 ફેરા મારે છે અને સૌજીભાઈ દિવસના 5 ફેરા મારે છે. બંને એક સરખા નથી મારતા. ખાસ યાદ રાખજો કે રામજીભાઈ 4 ફેરા અને સૌજીભાઈ 5 ફેરા. હવે ઈંટવાડામાં કુલ 9500 ઈંટો છે, તો નીચેના પ્રશ્નોના જવાબ આપણને આપવાના કયા છે? ચાલો દોસ્તો, તો આપણે આ જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. પહેલો સવાલ, રામજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો દોસ્તો આપણને ખબર છે કે ભાઈ રામજીભાઈ છે ને એક દિવસમાં કુલ 4 ફેરા મારે અને એક ફેરાની અંદર 975 ઈંટો લઈ જાય, આપણે સવાલમાં જોયું હતું. તો અહીંયા આપણે 4 × 975 કરવા પડશે, તો આપણો જવાબ આવશે 3900 ઈંટ. એટલે કે રામજીભાઈ છે ને એક દિવસમાં 3900 ઈંટોના ફેરા મારે, એટલે કેટલી ઈંટો તે પહોંચાડે. ત્યાર પછી બીજો સવાલ, સૌજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો સૌજીભાઈ એક દિવસમાં કુલ ફેરા 5 મારે અને એક ફેરાની અંદર 867 ઈંટ લઈ જાય, તો 867 × 5 આપણે કરવા પડશે, તો જવાબ આવશે 4335 ઈંટો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ. તો અહીં એવું કહ્યું છે કે બંને ઊંટલારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો બંને ઊંટલારીઓનો આપણે અહીંયા સરવાળો કરવો પડશે. તો જુઓ, એક છે તે 3900 અને બીજી જે છે તે 4335 ઈંટો લઈ જાય છે, અને બંનેનો જો આપણે સરવાળો કરીએ તો જવાબ આવશે 8235. એટલે કે બંને ઊંટલારીઓ છે તે એક દિવસની અંદર કુલ 8235 ઈંટો લઈ જાય છે. ત્યાર પછી ચોથું, દિવસના અંતે ઈંટવાડામાં કુલ કેટલી ઈંટો વધે? હવે આપણને ખબર છે કે ઈંટવાડામાં કુલ ઈંટો કેટલી છે, તો કે 9500, અને એની અંદર બંને ઊંટગાડીએ થઈ અને 8235 ઈંટો તો લઈ ગયા, તો 9500માંથી આપણે 8235 બાદ કરી દઈએ તો જવાબ આવશે 1265 ઈંટો. તો 1265 ઈંટ એ ઈંટવાડામાં વધી હશે. ચાલો એવી જ રીતે એક બીજો વ્યવહારિક દાખલો અહીં આપણને આપવામાં આવેલો છે 9 નંબરનો. તો જુઓ, પહેલાં તો આપણે આ જે રકમ છે ને તેને બરાબર રીતે સમજી લઈએ. હવે અહીં એવું કહ્યું છે કે બચુભાઈ એક ફેક્ટરીનો વરંડો બનાવવા માટે પોતાની ઘોડાગાડીમાં 2 દિવસમાં 9000 ઈંટો લઈ જાય છે. જો 2 દિવસમાં 9000 ઈંટો, હવે 2 દિવસમાં એને કુલ 9 ફેરા કરે છે, એટલે કે આ 9 ફેરાની અંદર 9000 ઈંટો. હવે પ્રથમ દિવસે 5 ફેરા અને બીજા દિવસે 4 ફેરા. હવે પ્રત્યેક ફેરા દીઠ તેઓ 500 રૂપિયા ભાડું લે, એટલે કે એક ફેરો મારે ને ઘોડાગાડીનો ત્યારે 500 રૂપિયા ભાડું લે છે. તો ઈંટવાડામાં કુલ 10000 ઈંટો છે. તો આ જે માહિતી આપેલી છે તેના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર મેળવવાના કહ્યા છે. તો જોઈએ આપણે પહેલો સવાલ, બચુભાઈની ઘોડાગાડી પ્રત્યેક ફેરામાં કુલ કેટલી ઈંટ લઈ જતી હશે? તો દોસ્તો આપણે જોયું કે બચુભાઈ કુલ 9000 ઈંટો ફેરવે છે, અને કેટલા ફેરામાં? તો કે 9 ફેરામાં. તો એ 9000 ઈંટોને 9 ફેરામાં ફેરવે છે,
એક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, તો એક ફેરામાં કેટલી ઈંટો જતી હશે એ શોધવા માટે આપણે 9000 ભાંગ્યા 9 કરવા પડશે. તો 9000 ભાંગ્યા 9 એટલે જવાબ આવશે 1000 ઈંટ. તો એનો મતલબ એમ થયો કે બચુભાઈ ઘોડાગાડીમાં પ્રત્યેક ફેરાની અંદર એટલે કે એક ફેરો મારે ને ત્યારે 1000 ઈંટ તેઓ લઈ જતા હશે. બીજો સવાલ, ઘોડાગાડી પ્રથમ દિવસે કેટલી ઈંટો લઈ ગઈ હશે? તો દોસ્તો આપણને ખબર છે કે ભાઈ બચુભાઈએ પહેલા દિવસે 5 ફેરા માર્યા અને 1 ફેરાની અંદર 1000 ઈંટો જાય છે. તો 5 ફેરાની અંદર થઈ અને કુલ 5000 જેટલી ઈંટો તેઓ લઈ ગયા હશે પહેલા દિવસે. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, ઘોડાગાડી બીજા દિવસે કેટલી ઈંટો લઈ ગઈ હશે? તો બીજા દિવસે બચુભાઈએ ઘોડાગાડીની મદદથી 4 ફેરા માર્યા હતા, 1 ફેરામાં 1000 ઈંટો જાય છે, તો 4 × 1000 કરવા પડશે તો જવાબ આવશે 4000 ઈંટ. ચોથું, બચુભાઈને પ્રથમ દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા હશે? તો દોસ્તો આપણને ખબર છે ભાઈ એક ફેરો મારે ને તો 500 રૂપિયા મળે, અને હવે પહેલા દિવસે એણે કુલ 5 ફેરા માર્યા હતા તો 500 × 5 કરવા પડશે. તો બચુભાઈને પ્રથમ દિવસે ફેરા મારવાના કુલ 2500 રૂપિયા મળ્યા હશે. ત્યાર પછી પાંચમો દાખલો જોયો, બચુભાઈને બીજા દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા હશે? તો બીજા દિવસે તેણે કુલ 4 આંટા માર્યા હતા અને 1 આંટા માટે એને 500 રૂપિયા મળે છે, તો 4 × 500 કરવા પડશે એટલે જવાબ આવશે 2000 રૂપિયા. કે ભાઈ બચુભાઈને બીજા દિવસે ઘોડાગાડીના ફેરા મારવાના કુલ 2000 રૂપિયા મળે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, બચુભાઈને 2 દિવસના ભાડા પેટે કુલ કેટલા રૂપિયા મળે? જો પ્રથમ દિવસે 2500 રૂપિયા મળ્યા અને બીજા દિવસે 2000 રૂપિયા મળ્યા, તો 2500 વત્તા 2000 કરીએ તો આપણને જવાબ મળશે કે ભાઈ બચુભાઈને કુલ બંને દિવસના થઈ અને 4500 રૂપિયા મળ્યા. સાતમો દાખલો, 2 દિવસના અંતે ઈંટવાડામાં કુલ કેટલી ઈંટો બાકી વધી હશે? હવે દોસ્તો કે કુલ 10000 ઈંટો હતી એ આપણને રકમની અંદર આપ્યું હતું, એમાંથી 9000 જેટલી ઈંટો જે છે ને બચુભાઈ પોતાની ઘોડાગાડીની મદદથી ફેરવે છે એટલે કે ફેરા મારે છે. તો 10000માંથી 9000 આપણે બાદ કરવા પડશે, તો આપણને ખ્યાલ આવશે કે ભાઈ 1000 જેટલી ઈંટો વધી હશે. ત્યાર પછી દસમું, પંકજભાઈ પોતાના ટ્રેક્ટરમાં 1 ફેરામાં 2500 ઈંટો લઈ જાય, એટલે કે 1 ફેરો મારે ને તો 2500 ઈંટો જાય, પ્રત્યેક ફેરામાં 1450 રૂપિયા લે, એટલે કે 1 ફેરો મારવાના ટ્રેક્ટરની મદદથી 1450 રૂપિયાનો ભાવ છે. તો ઈંટવાડામાં કુલ 10000 ઈંટો છે, તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, પંકજભાઈ ટ્રેક્ટરના 2 ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો દોસ્તો આપણને ખબર છે ભાઈ 1 ફેરામાં 2500 ઈંટ લઈ જાય, તો 2 ફેરામાં કેટલી ઈંટ જાય? તો કે 2500 × 2 કરવા પડે, તો જવાબ આવશે 5000 ઈંટ. બીજો સવાલ, પંકજભાઈ ટ્રેક્ટરના 3 ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય? હવે 1 ફેરામાં 2500 લઈ જાય, તો 3 ફેરામાં કેટલી જાય? તો કે 2500 × 3 કરવા પડશે, તો આપણો જવાબ આવશે 7500 ઈંટ. ચાલો ત્યાર પછી જોઈએ દાખલા નંબર 3, 10000 ઈંટો લઈ જવા માટે કુલ કેટલા ફેરા કરવા પડે? હવે આપણને ખબર છે કે ભાઈ 1 ફેરામાં કુલ 2500 ઈંટ જાય છે, હવે એવી કુલ 10000 ઈંટ લઈ જવાની હોય તો 10000 ભાંગ્યા 2500 કરવા પડે, 2500 કરવા પડે, અને 10000 ભાંગ્યા 2500 કરીએ ને તો 4 જવાબ આવે. એનો મતલબ એમ કે 4 ફેરાની અંદર 10000 જેટલી ઈંટો લઈ જઈ શકાય. ચોથું, ટ્રેક્ટરના 2 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? હવે જુઓ 1 ફેરો મારે ને તો 1450 રૂપિયા મળે, તો 2 ફેરા માટે શું કરવું પડે? તો કે 2 × 1450 કરવા પડે, તો 2 ફેરા મારે ત્યારે 2900 રૂપિયા તેમને મળશે. પાંચમું, ટ્રેક્ટરના 4 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા મળે? હવે 1 ફેરા માટે 1450 મળતા હોય, તો 4 ફેરા માટે શોધવા હોય તો 1450 × 4 કરવા પડે, તો જવાબ આવશે 5800 રૂપિયા. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 11, અહીંયા આપણને ગ્રેટર દેન, લેસ દેન અને બરાબરની નિશાની પૈકી કોઈ સાચી નિશાની મૂકવાનું કહ્યું છે. તો જો 2347 અને 2349માં 2349 મોટા છે, તો અહીંયા આપણે લેસ દેનની નિશાની મૂકીશું. ત્યાર પછી 5620 અને 5602માં 5620 મોટા છે, તો અહીંયા આપણે ગ્રેટર ધેનની નિશાની મૂકીશું. ત્યાર પછી અહીંયા 3299 અને 3299, તો બંને રકમ એક સરખી જ છે, તો અહીંયા આપણે બરાબરની નિશાની મૂકીશું. ત્યાર પછી 1397 છે અને અહીંયા 1937 છે, તો 1937 મોટી રકમ કહેવાશે, તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે લેસ ધેનની નિશાની આપણે મૂકેલી છે. ત્યાર પછી અહીંયા 5004 છે, અહીંયા 50004 છે, તો 50004 એ મોટી સંખ્યા કહેવાય, તો અહીંયા આપણે લેસ દેનની નિશાની મૂકીશું. પછી 1156 અને 1056 છે, તો 1156 મોટા કહેવાય, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગ્રેટર દેનની નિશાની મૂકી છે. ત્યાર પછી 7856 અને 7856 એટલે કે બંને રકમ સરખી છે, તો બરાબરની નિશાની મૂકીશું. ચાલો ત્યાર પછી છે 9045 અને 9845, તો 9845 એ મોટી રકમ છે, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ લેસ દેનની નિશાની આપણે મૂકી છે.
ત્યાર પછી 9998 અને 9999માં 9999 એ મોટી સંખ્યા છે તો આપણે લેસ દેનની નિશાની મૂકીશું. ત્યાર પછી 8579 અને 8569 તો એમાં 8579 મોટા છે તો તમે જોઈ શકો છો કે અહીં આપણે લેસ દેનની નિશાની મૂકેલી છે. અરે સોરી, અહીંયા આપણે ગ્રેટર દેનની નિશાની મૂકવી પડશે તો અહીંયા ગ્રેટર દેનની નિશાની મૂકેલી છે તમે જોઈ શકો છો. ચાલો ત્યાર પછી 1000 અને 10000 તો એમાં 10000 મોટા છે તો અહીં આપણે તમે જોઈ શકો છો લેસ દેનની નિશાની મૂકેલી છે. અને ત્યાર પછી 1331 અને 3131 તો એમાં 3131 મોટા છે તો અહીં આપણે તમે જોઈ શકો છો કે લેસ દેનની નિશાની મૂકી છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 12, ખાલી ખાનામાં આગળની સંખ્યા લખો. તો પહેલી સંખ્યા છે 8070, તેની આગળની સંખ્યા આવશે 8069. એવી જ રીતે અહીં છે 5367, તેની આગળની સંખ્યા આવશે 5366. ત્યાર પછી અહીં છે 7974, એની આગળ આવશે 7963. ત્યાર પછી અહીંયા 3037 છે, એની આગળ આવશે 3036. ત્યાર પછી 6000 છે, એની આગળની સંખ્યા થશે 5999. અને અહીં 10000 આપેલા છે, જેની આગળની સંખ્યા થશે 9999. ચાલો ત્યાર પછી જોઈએ દાખલા નંબર 13, ખાલી ખાનામાં વચ્ચેની સંખ્યા લખો. તો 6999 અને 7001ની વચ્ચે આવશે 7000. ત્યાર પછી 8998 અને 9000ની વચ્ચે આવશે 8999. ત્યાર પછી 2959 અને 2961ની વચ્ચે આવશે 2960. 2728 અને 2730ની વચ્ચે આવશે 2729. 6500 અને 6502ની વચ્ચે આવશે 6501. ત્યાર પછી 5872 અને 5874ની વચ્ચે આવશે 5873. ત્યાર પછી 4449 અને 4451ની વચ્ચે આવશે 4450. ત્યાર પછી 3568 અને 3570ની વચ્ચે આવશે 3569. ચાલો ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 14, ખાલી જગ્યામાં પાછળની સંખ્યા લખવાની છે. તો 4100 પછી આવશે 4101, ત્યાર પછી 7319 પછી આવશે 7320, 8989 પછી આવશે 8990, 2000 પછી આવશે 2001, 3458 પછી આવશે 3459, ત્યાર પછી 6990 પછી આવશે 6991, 1370 પછી આવશે 1371, 9199 પછી 9200, 5409 પછી 5410 અને 9797 પછી આવશે 9798. ચાલો ત્યાર પછી કહ્યું છે કે નીચેની સંખ્યાઓને શબ્દમાં લખો. તો અહીં જે પહેલી સંખ્યા છે ને તેને શબ્દમાં લખાશે 2349, બીજી સંખ્યાને લખાશે 5072, ત્યાર પછી ત્રીજી સંખ્યાને લખાશે 1458, ચોથી સંખ્યાને લખાશે 7998 અને પાંચમી સંખ્યાને લખાશે 10000. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, નીચેની સંખ્યાઓને અંકમાં લખો. તો અહીં આપણને આપ્યા છે 2459, તો આ રીતે લખાશે 2459. ત્યાર પછી 8026, તો 8026. ત્યાર પછી છે 4632, તો આ રીતે લખી શકાય 4632. પછી છે 6069, તો 6069. અને પાંચમું છે 9538, તો આપણે આ રીતે લખી શકીએ 9548. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 17, હવે અહીં એવું કહ્યું છે કે લીટી કરેલા અંકની સ્થાન કિંમત લખો. તો અહીં એક રકમ આપી છે આપણને 8594, એમાં 9ની નીચે અંડરલાઇન છે. હવે 9 છે ને દશકના અંકમાં છે તો 9ની સ્થાન કિંમત 90 થશે. ત્યાર પછી બીજી રકમ આપેલી છે 5006, એમાં 0 નીચે અંડરલાઇન છે. દોસ્તો 0 કોઈ પણ સ્થાને હોય, એકમના, દશકના, અંક, 100ના કે 1000ના, પણ 0ની સ્થાન કિંમત હંમેશા 0 જ થશે. ચાલો ત્યાર પછી ત્રીજું, 3457માં 3ની નીચે અંડરલાઇન છે અને 3 એ પોતે 1000ના અંકમાં છે, એટલે કે 1000ના સ્થાનમાં છે, તો 3ની સ્થાન કિંમત થશે 3000. ત્યાર પછી ચોથું, 6239, તો એમાં 2 જે છે તે 100ના સ્થાનમાં છે, તો 2ની સ્થાન કિંમત 200 થશે. ત્યાર પછી પાંચમું, તો 7925 આપેલા છે, એમાં 5ની નીચે અંડરલાઇન છે, તો 5ની સ્થાન કિંમત લખવાની છે અને 5 પોતે એકમના અંકમાં છે, તો એકમના સ્થાનમાં છે, તો અહીં જવાબ આવશે 5, એટલે કે 5ની સ્થાન કિંમત 5 થશે. ચાલો
ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 18. અહીં આપણને કહ્યું છે કે 3, 4, 9, 8 અને શૂન્યથી બનતી 5 અંકની સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાનો તફાવત શોધો. તો સર્વપ્રથમ તો આ 3, 4, 9, 8 અને શૂન્યથી બનતી સૌથી મોટી સંખ્યા આપણે લખી લઈએ તો એ સંખ્યા બનશે 98,430. ત્યાર પછી સૌથી નાની સંખ્યા આપણે લખી લઈએ તો સૌથી નાની સંખ્યા અહીં બનશે 3,489. તો જુઓ, મોટી સંખ્યા અને નાની સંખ્યા બંને સંખ્યાઓ આપણે લખી લીધી. હવે એનો તફાવત શોધવાનો છે. તો 98,430માંથી આપણે આ 3,489 બાદ કરીએ તો જવાબ આવશે બંનેનો તફાવતનો 94,991. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 19. હવે અહીં એવું કહ્યું છે કે એક પુસ્તકમાં 1 થી 80 સુધીના પાના નંબર લખેલા છે, તેમાં કુલ કેટલા પાના નંબર ઉપર શૂન્ય હશે? તો શૂન્ય કયા પાના ઉપર હોય? તો કે 10, 20, 30, 40, 50, 60, 70 અને 80 જે પેજ ઉપર લખ્યા છે ને એના ઉપર શૂન્ય હશે. તો આવા કુલ 8 પાના છે કે જેના ઉપર શૂન્ય હશે અને એ પેજ નંબર કયા હશે? તો કે પેજ નંબર હશે 10, 20, 30, 40, 50, 60, 70 અને 80. અહીં કાઉન્સમાં લખેલા છે, તમે જોઈ શકો છો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 20. એક વિદ્યાર્થી દુકાનમાંથી 600 રૂપિયાની બેગ, 480 રૂપિયાની નોટબુક તથા 387 રૂપિયાની ચોપડીઓ ખરીદે છે. હવે એની કુલ કિંમતમાં સોના સ્થાનના અંકની સ્થાન કિંમત કેટલી થાય? તો સર્વપ્રથમ તો એણે જે વસ્તુઓ ખરીદીને એનો આપણે સરવાળો કરીએ તો 600 વત્તા 480 વત્તા 387, તો આ બધી જે સંખ્યાઓ છે એનો સરવાળો થશે 1,467. હવે 1,467 જે સંખ્યા છે ને એમાં સોના અંકમાં 4 છે, તો એ 4ની સ્થાન કિંમત કેટલી થશે? તો કે 400. કેમ? તો કે 4 જે છે તે સોના સ્થાનમાં છે, તો એની સ્થાન કિંમત થશે 400. ચાલો ત્યાર પછી આપણે દાખલા નંબર 21 જોઈએ. અહીં કહ્યું છે કે 5 અંકની સૌથી નાની સંખ્યા અને 4 અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત કેટલો થાય? તો 5 અંકની સૌથી નાની સંખ્યા 10,000 અને 4 અંકની સૌથી મોટી સંખ્યા 9,999. હવે એમની તફાવત એટલે કે બાદબાકી કરીએ તો 10,000માંથી 9,999 બાદ કરીએ તો આપણો જવાબ આવે 1. ચાલો ત્યાર પછી જોઈએ 22. અહીંયા કહ્યું છે કે 54,391માં 4 અને 3ની સ્થાન કિંમતનો તફાવત શોધો. તો સર્વપ્રથમ તો આ 54,391 છે ને એમાં 4ની સ્થાન કિંમત થશે 4,000, કારણ કે 4,000ના સ્થાનમાં છે. અને ત્યાર પછી 3ની સ્થાન કિંમત થશે 300, કારણ કે 3 જે છે ને તે સોના સ્થાનમાં છે. હવે એ બંનેનો તફાવત તો કે 4,000 - 300 એટલે જવાબ આવશે 3,700. ચાલો ત્યાર પછી આપણે જોઈએ 23. તો અહીંયા એવું કહ્યું છે કે ABCDE 5 અંકની 4 સંખ્યાઓ છે. હવે દરેક સંખ્યામાં 9 એક અંક છે જે એક વખત ઉપયોગમાં લેવાનો છે. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? જો અહીંયા એ જે છે ને એમાં આપણને 9,000ના સ્થાન ઉપર આપેલા છે, ત્યાર પછી બીમાં સોના સ્થાન ઉપર 9 છે, ત્યાર પછી જે સી વિકલ્પ છે એમાં 10,000ના સ્થાન ઉપર 9 છે અને ડી વિકલ્પમાં તમે જોઈ શકો કે દશકના સ્થાનમાં 9 છે. તો અહીં સાચો જવાબ આવશે વિધાન 3. સી એ 4 સંખ્યામાં સૌથી મોટી સંખ્યા છે. હવે આપણે જોઈએ અધ્યયન નિષ્પતિ આધારિત કેટલુંક સર્વગ્રાહી મૂલ્યાંકન. તો એમાં પહેલો સવાલ, એક ઈંટને ખાલી જગ્યા કિનારી હોય. તો દોસ્તો, કોઈ પણ લંબચોરસ વસ્તુ હોય ને એને કુલ 12 કિનારી હોય છે, તો ઈંટ પણ લંબચોરસ છે તો એનો પણ જવાબ અહીં 12 આવશે. ત્યાર પછી બીજું, ઈંટોની કઈ પેટર્ન જાળી દર્શાવે છે? દોસ્તો, અહીંયા આપણને વિકલ્પો તો આપેલા છે પણ વિકલ્પોમાં જે આકૃતિ હોવી જોઈએ ને તે આપણને આપવામાં નથી આવેલી અહીં. તો અહીં આપણે આ જે વિકલ્પ છે એનો સાચો જવાબ આપી શકીશું નહીં. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, એ બાળકોએ ખાસ ધ્યાનમાં લેવું. આવું પ્રશ્ન નંબર 2, 3, 4 અને 5 આ 4 વિકલ્પોની અંદર આવી રીતે થોડીક મિસ્ટેક છે તો એના જવાબો આપી શકાશે નહીં. અને જો તમને એના વિશે કંઈ ખ્યાલ હોય તો તમે નીચે કોમેન્ટ કરી અને જણાવી શકો છો કે ભાઈ અહીંયા કઈ આકૃતિઓ આવી શકે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ 6. જો 1,000 ઈંટોની કિંમત 4,000 રૂપિયા હોય તો 2,000 ઈંટોની કિંમત કેટલી થાય? હવે 1,000 ઈંટની 4,000 રૂપિયા હોય તો 2,000 ઈંટની કેટલી હોય? તો સ્વાભાવિક છે કે ભાઈ ડબલ જ થવાની છે, તો અહીંયા જવાબ આવશે 8,000 રૂપિયા. ચાલો 7. 5,000 ઈંટોની કિંમત જો 25,000 રૂપિયા હોય તો 1,000 ઈંટોની કિંમત કેટલી હોય? તો અહીંયા આપણે ક્રોસ ગુણાકાર કરવો પડશે અને આપણો જવાબ આવશે કુલ 5,000 રૂપિયા. ચાલો ત્યાર પછી આપણે 8 જોઈએ. જો 500 ઈંટોની કિંમત 1,500 રૂપિયા હોય તો 1,000 ઈંટની કિંમત કેટલી થાય? તો અહીં જવાબ આવશે વિકલ્પ ડી, 3,000 રૂપિયા. દોસ્તો,
પ્રકરણ નંબર 1 નો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે પ્રકરણ નંબર 2 ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના સ્વઅધ્યયન પોથીના બધા જ વિડીયો સોલ્યુશન્સ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો.